गुजरात में चोमासू विदाई लेशे पण मेघराजा विराम नहीं ले। हवे गुजराती बे बे वावाझोड़ा माटे रहेजो तैयार। गुजरात में मेघराजाए धमाकेदार बैटिंग कर्या बाद विदाई की घड़ियों गणाई रही है। चोमासू गुजरात में सत्तावार रीते विदाई लेशे। चोमासा की विदाई ने लईने हवामान निष्णातोए केटलाक संकेत आप्या छे, परंतु खेडूतो माटे चिंता की बात ए कि गुजरात में भले चोमासू विदाई ले, मेघराजा विराम नहीं ले, केम के राज्य पर एक बे नहीं बे बे वावाझोड़ा नो खतरो मंडराई रह्यो छे। हवामान निष्णात अंबालाल पटेल ना अनुमान मुजब चोमासा विदाई की प्रक्रिया 25 सप्टेम्बर पछी शुरू थशे। जो कि चोमासू विदाई लेवा छता पण छुटकारो वरसाद थी तो नहीं ज मळे। राज्य में वरसाद वरसी शके छे, केम के अरब सागर में 28मी तारीखे सिस्टम सक्रिय थशे, जेना कारणे 26-29 तारीख सुधी 2 दिवस सुधी वरसादी माहौल राज्य में रहेशे। दक्षिण गुजरात ना केटलाक भागो अने सौराष्ट्रना दरियाई विस्तार में आ समय में वरसाद पड़े तेवी शक्यता छे। बीजी तरफ गर्मीनुं जोर वधशे। ऑक्टोबर में लोकोने वावाझोड़ा माटे तैयार रहेवू पड़शे। अंबालाल नुं मानीए तो हवे वावाझोडुं आवशे। बंगाळना उपसागर में भारे हलचल जोवा मळशे। 30 सप्टेम्बर थी चक्रवात सक्रिय थशे। डिसेम्बर सुधी चालू रहेशे चक्रवात। 2-14 ऑक्टोबर में मोटू चक्रवात आवशे। आ चक्रवात गुजरात माटे भारे वरसाद लावशे। वलसाडमां ध बर्निंग ट्रेन जेवा सर्जाया दृश्यो। ट्रेन में भीषण आग लागता मची गई अफरातफरी। वलसाड रेलवे स्टेशन पर हम सफर सुपरफास्ट एक्सप्रेस ट्रेन ना जनरेटर कोच में आग लागी। पैसेंजर कोच में आग फैलाता अफरातफरी मची गई। चालू ट्रेन में आग लाग्या बाद तात्कालिक ट्रेन ने स्टेशन पर रोकी दीवाई। एमां सवार तमाम मुसाफरों ने सलामत रीते बहार कढ़ाया। वलसाड थी सूरत जती ट्रेन में आग लागी हती। वलसाड ना छीपावाड़ विस्तार पासे चालती ट्रेन में आग लागता दूर दूर सुधी धुमाड़ाना गोटे गोटा देखाया। तीरू चिरापल्ली थी श्री गंगानगर जती हमसफर एक्सप्रेस ट्रेन में अचानक भड़भड़ बड़वा लागता मुसाफरोना जीव ताड़वे चौंटिया। ट्रेन ना जनरेटर कम्पार्टमेंट अने तेना पछी B1 AC कोच सुधी आग प्रसरी डरनो माहौल सर्जायो। जो कि कोई जानहानि नथी थई। आग पर काबू मेळववा माटे पाणीनो मारो चलाववामां आव्यो। बादमां ट्रेन ने मुख्य लाइन थी साइडनी लाइन ट्रेक पर शिफ्ट करी देवाय। आ ट्रेन में आग कई रीते लागी तेनुं कारण जाणी शकायुं नथी। અમદાવાદના ખાનપુરમાં 25,000 માટે થઈ હત્યા, આરોપીએ હત્યાના ખુલ્યા રાજ। અમદાવાદના ખાનપુર દરવાજા પાસે પૈસાની લેતી દેતી મામલે હત્યા કેસમાં પોલીસે આરોપીની ધરપકડ કરી। ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીએ પૈસાની ઉઘરાણી કરતા સાબિરને છરીના ઘા ઝીંકી હત્યા કરી નખાઈ હતી। શાહપુરમાં રહેતા સાબિર હુસેન શેખે આરોપીને 25,000 રૂપિયા ઉધાર આપ્યા હતા, જેથી સાબિર આરોપી શાહનવાઝ પાસે વારંવાર ઉઘરાણી કરતો હતો। આરોપીએ હત્યા કરવાના ઈરાદે સાબિર હુસેનને 20,000 આપવા માટે બોલાવ્યો। આરોપીએ સાબિરને છરીના ઘા ઝીંકી હત્યા કરી નાખી। આ સમગ્ર હત્યાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે। પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી। પકડાયેલ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે। તેના વિરુદ્ધ અગાઉ 11 જેટલા ગુના નોંધાયેલા છે। મહેસાણામાં હવે ભગવાન પણ સુરક્ષિત નથી, તસ્કરો બન્યા છે બેફામ। મહેસાણામાં તસ્કરોને પોલીસનો તો ડર જ હતો નહીં, પરંતુ હવે ભગવાનનો પણ ડર નથી। તસ્કરો એટલા બેફામ બની ગયા છે કે મંદિરોને છોડતા નથી। મહેસાણાના કડી ભાવપુરા વિસ્તારમાં મંદિરમાં તસ્કરો ત્રાટક્યા। ઉમિયા માતાના મંદિર અને મહાદેવના મંદિરમાં તસ્કરોએ ત્રાટકી હાથફેરો કર્યો। ઉમિયા માતાના મંદિરમાંથી ચાંદીના છત્ર અને ગણપતિજીની પ્રતિમાની ચોરી કરાઈ। આ ઉપરાંત ગેસની સગડી, ગેસનો બોટલ અને રોકડની પણ ચોરી થઈ। ન માત્ર કિંમતી વસ્તુઓ, પરંતુ આ તસ્કરોએ તો સ્ટેન્ડ, પંખો, પ્લાસ્ટિકની ડોલ અને પ્રસાદ માટે આવેલા 1.5 કિલો કાજુ અને 1.5 કિલો બદામની પણ ચોરી કરી। ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે। કુલ 41,000ની ચોરી થયાની ફરિયાદ કડી પોલીસ મથકે નોંધાઈ છે। સુરતના માર્ગો પર વહી દૂધની નદીઓ, દૂધ લૂંટવા મચી ગઈ ભાગદોડ। સુરતના રસ્તાઓ પર વરસાદથી પાણીની નદીઓ વહેતી તો તમે બહુ જોઈ હશે, પરંતુ પહેલીવાર વહી છે દૂધની નદી। જી હા, રસ્તા પરથી પસાર થઈ રહેલું દૂધ ભરેલું ટેન્કર પલટાયું અને પછી આ દ્રશ્યો સર્જાયા। સુરતના ઉમરપાડા માલધાર રોડ પર સુમૂલ ડેરીનું ટેન્કર રસ્તા પર જ પસાર થઈ રહ્યું હતું અને તે દરમિયાન ટેન્કર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા ટેન્કર રસ્તાની નીચે ઉતરી ગયું, પલટી મારી ગયું, જેના કારણે ટેન્કરમાં રહેલું હજારો લીટર દૂધ ઢોળાઈ ગયું। આસપાસના લોકોને અકસ્માતની જાણ થતાં જ ઘરમાંથી પેલા માટલા, પાણીના જગ, કેન, ડોલ લઈ અને દૂધ ભરવા દોડી આવ્યા। મોટા તો મોટા, નાના બાળકો પણ પાત્રો વડે દૂધ ઉલેચી ઉલેચીને ભરવા લાગ્યા। દૂધની લૂંટ કરતા રીતસર લોકોએ પડાપડી કરી। દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે લોકો દૂધ ભરવા માટે ધક્કામુક્કી કરી રહ્યા છે। હજારો લીટર દૂધ જંગલ વિસ્તારમાં ઢોળાઈ જતા સુરત સુમલ ડેરીને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો।
સુરતમાં પાડોશીની દીકરીને ઢોર માર મારવો મહિલાને ભારે પડ્યો. સુરતમાં એક મહિલાને પાડોશીની દીકરીને મારવી ભારે પડી. બાળકીને ઢોર માર મારનાર ક્રૂર મહિલાને જેલમાં જવાનો વારો આવ્યો. સુરત ઉત્તરાણ પોલીસે ફૂલ જેવી બાળકીને માર મારનાર મહિલાની ધરપકડ કરી છે. જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અંતર્ગત મહિલાની ધરપકડ કરાઈ. તમને જણાવી દઈએ કે ઉત્તરાણ સિલવાસા ટ્વીન ટાવરમાં બાળકીનો પગ મહિલાને અડી જતા મહિલાએ આપો ગુમાવ્યો. બાળકીને ગુસ્સામાં ઉંચકીને બેરહેમીથી માર માર્યો. લિફ્ટની અંદર જઈને પણ માર માર્યો. પહેલા લિફ્ટના ખૂણામાં રમકડાની માફક ફેંકીને લાફાવાળી કરી, પણ હવે મહિલાને આ માર ભારે પડ્યો છે. હવે 100 દિવસ અંબાજીમાં ગુંજતો રહેશે બોલ માડી અંબે, જય જય અંબેનો નાદ. શરૂ થઈ ગયો ભાદરવી પૂનમનો મેળો. જેની આતુરતાપૂર્વક રાહ જોવાઈ રહી હતી તે ઘડી આવી જ ગઈ. અંબાજીમાં ગુંજવા લાગ્યો બોલમાળી અંબે, જય જય અંબેનો નાદ. અંબાજીમાં ભક્તિમય માહોલ વચ્ચે શરૂ થઈ ગયો ભાદરવી પૂનમનો મેળો. 29મી સપ્ટેમ્બર સુધી ચાલનાર મેળાનો જિલ્લાના ઉચ્ચ અધિકારીઓએ માતાજીનો રથ ખેંચીને પ્રારંભ કરાવ્યો. આ સાથે જ બોલમાળી અંબે જય જય અંબેના નાદથી ઉભરાયા માર્ગો. મેળાના પ્રથમ દિવસથી હજારોની સંખ્યામાં ભક્તો દર્શન માટે પહોંચ્યા. 7 દિવસમાં લાખો ભક્તો પગપાળા માના દર્શન કરવા પહોંચશે. અંબાજી ભાદરવી પૂનમના મેળામાં આ વર્ષે દૂર દૂરથી લાખોની સંખ્યામાં પદયાત્રિકો માતાજીના દર્શનાર્થે આવવાની ધારણા છે, જેને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા એડવાન્સમાં તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. અંબાજી આવતા પદયાત્રિકોને જરૂરી તમામ સુવિધાઓ સરળતાથી મળી રહે અને સુવ્યવસ્થિત દર્શન થાય તે માટે રેલિંગની વ્યવસ્થા કરી દર્શનનો સમય પણ વધારવામાં આવ્યો છે. મેળા દરમિયાન વહેલી સવારે 5 વાગ્યાથી માઈ ભક્તો માતાજીના દર્શન કરી શકશે. માઈ ભક્તો માટે દેવસ્થાન ટ્રસ્ટ તરફથી 8 કરોડનો વીમો લેવામાં આવ્યો. વરસાદથી ભક્તોને કોઈ તકલીફ ન પડે એટલે કે 5 વિશાળ વોટરપ્રૂફ ડોમની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે મહિલાઓ, વૃદ્ધો અને દિવ્યાંગ લોકો માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. સમગ્ર મેળા માટે 29 જેટલી અલગ અલગ સમિતિઓ બનાવવામાં આવી છે. 7 દિવસમાં 35 લાખ કરતા વધુ શ્રદ્ધાળુઓ આવવાની શક્યતા છે. આ સાથે આ વર્ષે 3 દિવસ સાંસ્કૃતિક કાર્યક્રમો ચાલશે. 25 જેટલા આરોગ્ય કેન્દ્રો કાર્યરત કરવામાં આવ્યા. 11 જેટલી 108 એમ્બ્યુલન્સ ઉપરાંત 6 અન્ય એમ્બ્યુલન્સ પણ તૈનાત રાખવામાં આવી છે. 6500 ઉપરાંત પોલીસ કર્મીઓ સમગ્ર યાત્રાધામમાં હાજર રહેશે. અંબાજી ખાતે મેળાની શરૂઆત થતાની સાથે જ ભાવિ ભક્તોને ભોજન મળી રહે તે માટે દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. કલેક્ટર તેમજ ઉચ્ચ અધિકારીઓએ પદયાત્રિકોને ભોજન પીરસી પ્રારંભ કરાવ્યો. યાત્રિકોના આરોગ્યને ધ્યાનમાં રાખીને શુદ્ધ અને સાત્વિક ભોજન પીરસવામાં આવ્યું. 7 દિવસ સુધી સતત નિઃશુલ્ક ભોજનની સુવિધા ચાલુ રહેશે. અંબાજી મેળો નિર્વિઘ્ન પરિપૂર્ણ થાય તે માટે અંબાજી મંદિરમાં હોમ હવન કરવામાં આવ્યો. આ હવનમાં જિલ્લા કલેક્ટરે આહુતિ આપી. ચાચા ચોકમાં યાત્રિકોની સુખાકારી માટે હવન કરવામાં આવ્યો. ભરૂચ, નર્મદા અને વડોદરા વાસીઓને ગુજરાત સરકાર તરફથી મોટી રાહત મળી. પૂર અસરગ્રસ્તો માટે સહાયની કરવામાં આવી જાહેરાત. ભરૂચ, નર્મદા, વડોદરા પંથકમાં પૂરે વિનાશ વેર્યા બાદ રાજ્ય સરકારે રાહતનો મલમ લગાવ્યો છે. પૂર અસરગ્રસ્તોની વાહરે આવી છે રાજ્ય સરકાર. જેમને નુકસાન થયું છે તેમના માટે સરકારે રાહત પેકેજની જાહેરાત કરી. રાજ્ય સરકારે કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. ભરૂચ, નર્મદા, વડોદરા માટે SDRF અને રાજ્યના બજેટમાંથી કૃષિ પેકેજ જાહેર કરાયું. 33% વધુ નુકસાન થયું હશે તેને સહાય મળશે. વધુમાં વધુ 2 હેક્ટરની મર્યાદામાં સહાય મળશે. SDRFના નિયમ અનુસાર હેક્ટર દીઠ મળવાપાત્ર ₹70,000ની સહાય ઉપરાંત રાજ્ય ભંડોળમાંથી વધારાની સહાય હેક્ટર દીઠ 8,000 મુજબ મળીને કુલ 25,000 સહાય હેક્ટર દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં મળવાપાત્ર છે. આ સાથે જ બહુ વર્ષાયુ બાગાયતી પાકોના 33% કે તેથી વધુ ઝાડ ઉખડી જવાના, પડી જવાના કે ભાંગી જવાના કે નાશ પામ્યા હોય તેવા કિસ્સામાં હેક્ટર દીઠ વધારાની ₹1,25,000ની સહાય મળશે. આ તરફ હવે સરકારે સર્વે શરૂ કર્યો છે, ત્યારબાદ સહાય ચૂકવાશે, જેના માટે હવે ખેડૂતોએ ડિજિટલ પોર્ટલ પર અરજી કરવાની રહેશે. આવી અરજી VCE કે VLE મારફતે કરવાની રહેશે, તેમજ આ માટે કોઈ ફી કે ચૂકવણું કરવાનું રહેશે નહીં. આવી અરજીઓ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર તારીખ 31 ઓક્ટોબર 2023 સુધી કરવાની રહેશે. ખેડા પંથકમાં પૂરે એવું ધોવાણ કર્યું છે કે રોડ તો છોડો, બ્રિજ પણ પાણીના ધસમસા પ્રવાહમાં સામે ટકી ન શક્યો. પૂર બાદ ખેડા પંથકમાં કઈ હદે તબાહી મચી છે તે દર્શાવવા માટે આ દ્રશ્યો જ પૂરતા છે. વડોદરા, નર્મદા અને ખેડા પંથકમાં જળતાંડવના કારણે ખેતરોના ખેતરો તબાહ થઈ ગયા. સાથે સાથે પૂરના પ્રચંડ વેગમાં બ્રિજ પણ ન ટકી શક્યા. આ દ્રશ્યો ગળતેશ્વર ખાતે આવેલા બ્રિજના છે. બ્રિજ પરથી પૂરના પાણી ઓસર્યા બાદ બ્રિજ અત્યંત જર્જરિત બન્યો છે. આ પુલ પર
ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે. પુલ ઉપરના આરસીસી તેમજ ડામરના થીગડા મારેલા હતા તેના આખે આખા પોપડા ઉખડીને પાણીમાં પડ્યા છે. સાથે જ બેસવા માટેના જે બાંકડા છે તે પણ પુલ પર તણાઈ આવ્યા. આ પુલ પર 10 ફૂટ પહોળા ગાબડા પણ પડી ગયા છે, જેના કારણે લોખંડના સળિયા પણ બહાર આવી ગયા છે. સાથે જ પુલ પરના અનેક પિલરો તૂટીને નદીમાં પડી ગયા છે. સ્મશાન પણ પાણીના પૂરથી તૂટી પડ્યું છે. પુલને વધારે પડતું નુકસાન થવાથી હાલ આ પુલ પર વાહન વ્યવહાર બંધ રાખવામાં આવ્યો છે. ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ જર્જરિત પુલનું સમારકામ કરવામાં આવે અને વહેલી તકે પુલ પર વાહન વ્યવહાર શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પાડાના વાંકે પખાલીને ડામ જેવો ઘાટ ઘડાયો છે જૂનાગઢના ધણફોલિયા અને ગાંઠીલાના લોકોનો. તંત્રની બેદરકારી કહું કે તંત્રની આળસ, જેના કારણે જૂનાગઢના ધણફોલિયા અને ગાંઠીલાના લોકોના જીવ જોખમમાં મુકાયા છે. મોતને હાથમાં લઈને આ રીતે દરરોજ બ્રિજ પ્રસાર કરે છે. જૂનાગઢના ધણફોલિયા અને ગાંઠીલા વચ્ચેનો કોઝવે અહીંના સ્થાનિકો માટે માથાનો દુખાવો બની ગયો છે. છેલ્લા 3 વર્ષથી તૂટી ગયેલો આ કોઝવે હજુ સુધી ફરી ન બનાવાતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. અહીં રહેતા મોટાભાગના ખેડૂતોના ખેતરો નદીના સામા કાંઠે છે. નદીમાં પાણી ઓછું હોય ત્યારે લોકો અહીં સીડી વડે ઉતરી અને કોઝવે પર આવતા હોય છે. માત્ર એટલું જ નહીં, તૂટેલા કોઝવે પર પથ્થરોથી ભરેલા રસ્તા અનેક વખત લોકો માટે મુસીબત બને છે. સ્થાનિકોનું કહેવું છે કે 3 વર્ષ દરમિયાન કોઝવે માટે 8 કરોડની રકમ પણ મંજૂર કરાવાઈ, પરંતુ કિંમત વધતા હવે 12 કરોડની રકમ મંજૂર કરાય છે. જાણે તંત્રને લોકોના જીવની ચિંતા લાગતી નથી, એટલે જ આ બ્રિજનું કામ કરવા તંત્ર કોઈ પગલાં ભરતું નથી. ભરૂચમાં પૂરના પાણીથી ખેતરો મકાનો તો તબાહ થઈ ગયા, પરંતુ અંકલેશ્વરની ગરીબ ઘરની દીકરીનું ભવિષ્ય પણ તણાઈ ગયું. ભણવાની જાનમજૂરી કરવા જવાનું હોય, ભણવાની જાનમજૂરી કરવા જવાનું હોય, હવે ભણશું નહીં મજૂરી કરીશું. આ શબ્દો છે અંકલેશ્વરની લક્ષ્મીના. નર્મદાના પૂરમાં અંકલેશ્વરના જૂના બોરભાઠા બેટના પરિવારની ધોરણ 10માં અભ્યાસ કરતી લક્ષ્મીના પાઠ્યપુસ્તકો પલળી જતા હવે તેને ભણતર છોડવો પડે તેવી પરિસ્થિતિ સર્જાય છે. 5 દાયકા બાદ આવેલ પૂરે ભરૂચને હચમચાવી નાખ્યો. પૂરના પાણીએ વેરેલા વિનાશથી રૂવાડા ઉભા કરી દે તેવી તસવીરો સામે આવી. પૂરના પાણીએ અનેક લોકોને બેઘર સાથે જાનમાલને પણ નુકસાન પહોંચાડ્યું. પૂરના પાણી ઓસર્યા બાદ મકાનો, શાળાઓ, દુકાનોમાં કાદવ કીચડનું સામ્રાજ્ય છે. ઘર વખરી બરબાદ થઈ ગઈ છે. 16 વર્ષની લક્ષ્મીના પાઠ્યપુસ્તકો પલળી જતા નકામા થયા છે, ત્યારે આગળ હવે અભ્યાસ કેવી રીતે કરશે તે સવાલ છે. ગરીબ ઘરની દીકરીના માંડ માંડ વસાવેલા પુસ્તકો પણ તણાઈ જતા હવે દીકરી હિંમત હારી ગઈ છે અને હવે ભણવાનું બંધ કરી મજૂરી કરવાનું મન બનાવ્યું છે. પણ જો દીકરીની કોઈ મદદ કરે તો ફરી ઉજળું ભવિષ્ય બનાવવાનું સ્વપ્નું છે. ભણવાની જાનમજૂરી કરવા જવાનું હોય, અમારું ઘર બનાવે પણ અમને ચોપડા એવું આપે. નર્મદાની શાળાઓ પણ